નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N24 ગુજરાતી। તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર। સરાર ગામમાં એલપીજી સિલિન્ડર લીકેજથી ઘરમાં ઘરવખરી બળીને ખાખ। પોર નજીક આવેલા સરાર ગામમાં વહેલી સવારે દિવાન ઝાકિર શાહ ઇબ્રાહિમ શાહના ઘરમાં એલપીજી સિલિન્ડર લીકેજના કારણે અચાનક આગ લાગી હતી। સવારે આશરે 8 વાગ્યાની આસપાસ બનેલી ઘટનાથી આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી હતી। આગ લાગતા આજુબાજુના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા। સ્થાનિકોની મદદથી આગને કાબૂમાં લેવામાં આવી હતી। સદનસીબે ઘટનામાં ઘરમાં હાજર કોઈ વ્યક્તિને જાનહાનિ થઈ નથી। જો કે આગમાં ઘરની અનેક ઘરવખરીની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે। સાથે જ ઘરમાં કરવામાં આવેલું વાયરિંગ પણ બળીને નુકસાન થયું હતું। આગની ઘટનાને પગલે પરિવારને ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે।